નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે શેઢા પાળા ઉપર વધારાની જે ઉગી નીકળેલી બોરડી હોય અને જેમાં નાના એટલે કે ઝીણા બોર આવી રહ્યા હોય, એટલે કે કટિયા બોર હોય, સણિયા બોર હોય, એમાંથી મોટા બોર કેવી રીતે બનાવાય એના વિશેનો આપણે આ વિડિયાની અંદર માહિતી આપવામાં આવી છે. તો આજે આપણે તેની કલમ વાળવા માટે એક પ્રગતિશીલ ખેડૂતને આપણે મળીએ, એમના વિશે માહિતી મેળવીએ અને તે કલમ કેવી રીતે વાળે છે એના વિશે આપણે માહિતી મેળવીએ. નમસ્કાર ખેડૂત મિત્રો. નમસ્કાર. હવે ખેડૂત મિત્ર, આપનું નામ જણાવશો? મારું નામ જગદીશભાઈ બાબુભાઈ તળાવિયા. આપનું સરનામું? વંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. આપનો મોબાઈલ નંબર જણાવશો? 99-049-5552-5. હવે ખેડૂત મિત્રોને આજે આપને આગળથી કે ભાઈ કલમ કઈ રીતે વળે, સણિયા બોરમાંથી મોટા બોર માટેની કલમ કઈ રીતે વળે એના વિશે માહિતી આપની પાસેથી મેળવવાની હતી. અને આપે કાર્ય પદ્ધતિ આપ જણાવી રહ્યા છો કે ભાઈ સણિયા બોરમાંથી મોટા બોર કેવી રીતે બને એની કાર્ય પદ્ધતિ પણ જણાવી રહ્યા છો. હા છે મ્યાન આરે એવું જ હરખું. આ છે મોટા બોરની બોવડીનો કાંટો, એટલે આપણે સણિયા બોરમાંથી એટલે કે કટિયા બોરમાંથી મોટા બોર બનાવવા માટે કલમનું આરોપણ આપણે કરીએ છીએ. તો કલમ બનાવવા માટે સૌપ્રથમ આ રીતે તેનો કાંટો લેવામાં આવે છે. આ બારીકાઈથી જોજો. આ કાંટો સારા આવરણ ધરાવતી બોરડી તથા સ્વાદિષ્ટ બોર ધરાવતી બોરડીનો લીધેલો છે. હવે આ માપનું સામાન કટિંગ કરવાનું. આ રીતે આપણે નાના બોર એટલે કે કટિયા બોર છે, સણિયા બોર, એની બોરડીમાં આ રીતે કાપો લગાવીશું. સપ્પા વડે આપણે કાંટો લગાવીશું, જેવી રીતે મોટી બોરડીના કાંટાને જ લગાડ્યો એવી જ રીતે આપણે આમાં પણ લગાડીશું. આ રીતે આપણે કાપી લઈશું, ત્યારબાદ શું કરવામાં આવશે? આ માપનું કંઈક કાઢવાનું છે. આપણે આ માપનું થયું છે બરાબર. હા, આ છે ધીમે ધીમે આપણે આંખને કાંઈ ઈજા ન થવી જોઈએ. હા, એ રીતે આપણે લઈ લેવાનું છે. આપણે આ મોટી બોરડીમાંથી આ રીતે માપનું કાપી કાઢ્યું છે. હવે એને સણિયા બોર એટલે કે નાના બોરમાં આમ સીધું જ રહેવું જોઈએ. એક કાંટો આમ નીસો આવશે. હા, એક આવશે ઊસો, એક નીસો અને એક ઉપર આવશે. ઊસું રહેવું જોઈએ, ઊંધું ન થવું જોઈએ, એ ધ્યાન રાખવાનું. એટલે કે એક કાંટો ક્યાં આવશે? એકનો આંકડીયો હેઠો, આંકડીયાવાળો હેઠો આવે, આંકડીયાવાળો હેઠો આવશે અને સીધો કાંટો હશે એ ઉપરની સાઈડ, એટલે કે પાંદડાની ડાળી ઉપરની સાઈડ આવશે. હવે એને કેવી રીતે લગાવીશું? જોઈ જુઓ, ફીટે ફીટ આવી ગયું. હા બરોબર, ફીટે ફીટ આવ્યા બાદ હવે આને પટ્ટી લગાડવાની છે. પટ્ટી લગાડવાની. હા,
ત્યારબાદ હવે પટ્ટી લગાવવામાં આવી રહી છે. તો આપ ખેડૂત મિત્રો આપ જોઈ શકો છો હવે પટ્ટી લગાવી દેવામાં આવી રહી છે. કોથળી હોય તો હાલો, સાદી કોથળી, પ્લાસ્ટિકની કોઈ પણ બેગ હોય તો ચાલે. ઓકે, હા, પાણી ન જવું જોઈએ અંદર, પાણી હવા એટલે સાલ એની છે ને લીલી રહે એમ, અંદર પાણી ન જવું જોઈએ અને હવા ન જવી જોઈએ. આંખ છે ને એ ખુલ્લી રહે છે એટલે ત્યાંથી કોળા છે. હા બરોબર, હા હા, આવી રીતે હવા પેગ આગળ કરી દેવાનું છે. આખામાં આ રીતે આપણે વીંટી દઈશું, બરાબર. હવે ખેડૂત મિત્રો આપણે એક સરસ મજાની આ ટેપ લગાવી દીધી. હવે આપણે પ્રગતિશીલ ખેડૂતને પૂછીશું આ ટેપ કેટલા દિવસ માટે રાખવી પડશે. એ આ 20-22 દિવસમાં છે ને આમાંથી આંખ ફૂટશે, બરાબર. એ એક ભાગ ઉપર ટેપ નથી લગાવવાની, બરાબર, આંખવાળા ભાગ ઉપર. ત્યાં જગ્યા રાખવાની છે, ત્યાંથી આપણે એ ફૂટશે, બરાબર. એટલે મતલબમાં બાકીનું છે એ હવા શુસ્ત પેક કરી દેવાનું. હા, એટલે 20-22 દિવસ ઓછામાં ઓછા લાગશે, બરાબર. રેડી લાગી જો, કલમ લાગી ગઈ, બરાબર. હવે ખેડૂત મિત્રોને આપ જણાવશો કે કેટલા સમયે આમાં ફ્લાવરિંગ ચાલુ થઈ જાય. વ્યવસ્થિત જોઈ જો, આપા નજીક બતાવો, નજીકથી, ખૂબ નજીકથી બતાવો. જો આખો હવા પેક થઈ ગયો, આ એટલું જ ખોલું રહ્યું, બરોબર. અહીંથી છે ને અહીંથી આંખ ફૂટશે એની, અહીંથી. ઓકે, અને આને જે હેઠે કોળામણ થાય ને એ છે ને એ આમ થોડાક દિવસે ને થોડાક દિવસે આંટો મારવાનો, કાપી નાખવાનો. પાંદડા અને કાંટા વચ્ચે, હા, એ આંખ ફૂટશે. ઓકે ઓકે, દોરી લાલ બિંદુ દેખાય, ગરજો નીકળે મોટો. ઓકે ઓકે, કલમ કઈ રીતે વળાય એના વિશે આપણે માહિતી મેળવી કે ભાઈ સણિયા બોર એટલે કે કટિયા ઝીણા બોર માંથી, ઝીણા બોર માંથી મોટા બોર બનાવવા માટેની આપણે આ એક આંખ લગાવી એટલે કે કાંટો લગાવ્યો છે, જેથી હવે આ કટિયા બોર માંથી મોટા બોર આવવા મળશે. હવે આપણે ગયા વર્ષે જ આ ખેડૂતે પોતાની શેઢા પાળે ઉગેલી વધારાની જે બોરડી હોય, ઝીણા બોર, કટિયા બોર, એમાં એણે આ રીતના કલમ વાળી હતી એટલે કે કાંટો બેસાડ્યો હતો. અને અત્યારે હાલમાં ખૂબ મોટા પ્રમાણમાં ફ્લાવરિંગ આવી રહ્યું છે. બોરડીમાં હું દેખાડું, મેં જે કલમ વાળી છે ને એ તમને કઈ રીતનું ત્યાં થાય. ગયા વર્ષે જ તમે વાળી લેશે, એક વર્ષ હાલો હું તમને દેખું. તો હવે આપણે આ રીતે સણિયા બોરમાંથી મોટા બોર બનાવવા માટેની કાર્ય પદ્ધતિ જોઈ, પરંતુ હવે બોરડીમાં આ જે કલમ વાળ્યા પછી જે ફાયદા થાય છે એના વિશે આપણે માહિતી મેળવીએ. તો હવે શરૂઆત કરીએ માહિતી. તો ખેડૂત મિત્રને આપણે પૂછીએ કે આ આપણે સણિયા બોરમાંથી મોટા બોરની કલમ વાળીએ ત્યારબાદ કેટલા સમયે ફ્લાવરિંગ શરૂ થાય છે? ફ્લાવરિંગ તો માનો કે આપણે જેઠ મહિને આપણે આંખ બેસાડી દીધી હોય, બરોબર, જે ઓલા કટિયા બોરની, તો એને જેઠ મહિને આપણે આંખ બેહારી દીધી હોય તો એ આપણે શિયાળામાં તો થોડાક શરૂ થઈ જાય એમ, થોડાક આવે એમ માપસર, બરોબર. એટલે એક વર્ષે આવવા મળે, વર્ષે નહીં 6 મહિને, 6 મહિને ફ્લાવરિંગ ચાલુ થઈ જાય. હા, ચાલુ થઈ જાય, થોડાક આવે આગલા પહેલા વર્ષે, પછી બીજા વર્ષે છે ને એ આ બીજા વર્ષની છે. જુઓ, કટિંગ કરેલું છે અને આ જોઈ શકો છો આપણે, આ હાલમાં અત્યારે આવી જ ગયું છે. આ દિવાળી તો પાકી હોતે જ આ બોર, આ બોર આવી ગયા, બરાબર. હા, અહીંયા પેલા નાના બોરની કટિયા બોરની, હા, ઝીણા બોરની જે તમને ગાંઠ આગળ દેખાડી દીધી કે આ છે એ દેશી બોરનું છે આ થડિયું, એટલે કે નીચે છે એ કટિયા બોરનું. હા, અને અહીંથી આ ગ્રાફ્ટિંગ કરેલું છે, અહીંથી આંખ ફૂટેલી છે એટલે ઉપરની સાઈડ, એટલે આખું વૃક્ષ જોઈ જવું. હા, પેલું તમે નજીક બારીકાઈથી બતાવો દો ખેડૂત. ઓકે, ત્યાં તમે આંખ બેસાડી, હા, છે એ દેશી છે, એટલે ઝીણા બોર જે સણિયા બોર આવે એ પછી ત્યારબાદ તમે આંખ બેસાડી, હા, એ આ ગરજો ફૂટે, અને આ ગરજોના ઉપરનું બધું એ આખો વૃક્ષ બની ગયો. આમ જોઈ જુઓ, આપ જોઈ શકો છો ખૂબ મોટા પ્રમાણમાં મોટું વૃક્ષ બની ગયું છે. આ ગયા વર્ષે જ, એટલે કે એક જ વર્ષ, એક જ વર્ષમાં એવડું થડ થઈ ગયું. આ ઉપરનો ભાગ તમે જોઈ શકો છો,
અને આખી બોવડી બહુ ખૂબ મોટી બોવડી થઈ ગઈ છે. અને મોટા બોરને સારા આવે છે, મીઠા મધુર, મીઠા મધુર આવે છે અને એનો એનો સ્વાદ પણ અમે મેળવ્યો છે. પછી આ સારું થઈ જાય, આ ફ્લાવરિંગ અને બોર આવી રહી છે. આ વર્ષે તો અઢળક આવશે. અમે આ જો જોઈ શકો છો, ધોમ આવવાનો અહીંયા વધન છે. જો મોટો બોર, ઓકે ઓકે, મોટો બોર બતાવો ખેડૂતોને. સરસ લ્યો જો. અને ફાલ પણ આમાં આમાં ધોમ છે, એવું નથી. આ ડાળીમાં જુઓ ભાઈ, હા એમાં પણ આવી ગયો. જોઈ જુઓ કેટલો બોર લાગી ગયા, બોરે લાગી ગયા. અને હા, અને હવે ખેડૂત મિત્રોને તમે જણાવશો કે આ મોટા બોરનો સ્વાદ કેવો. મોટા બોરનો અમારે આ કરાળ જમીનમાં તો બહુ મીઠા થાય, સાકર જેવા બોર થાય. જમીન એક વખત સાખી ગયા તો કે નહીં ભાઈ વસ્તુ છે આમ લેટેસ્ટ. એટલે સ્વાદમાં સાકર જેવા પાકવા દેવા પડે હરખા. અને આ બોરની સાઈઝ કેવડી રહે? સાઈઝ આપણે સોપારી જેવડી. ઓકે, સોપારી, સોપારી થી મોટી. હા, સોપારી થી મોટી સાઈઝ. ઓકે ઓકે, સરસ. એકદમ મીઠા મધુર થાય, ગોળા બોર કહેવાય આને, એકદમ ગોળા. અને આ, અને ખેડૂત મિત્રોને એક પ્રશ્ન ઉદ્ભવે છે કે ભાઈ આ કેવા વાતાવરણમાં કાંટો બેસાડવો જોઈએ? જેઠ મહિને અથવા તો વધારેમાં વધારે અનુકૂળ વાતાવરણ શ્રાવણ મહિનો છે. હા, એટલે મતલબ કોઈ પણ કલમ બેસાડવી હોય અને એના આવા અંકુર ફૂટતા હોય, આવી રીતના અહીંયા વસેની અંકુર ફૂટવાનું હોય દાઢો, એટલે એ આવી રીતની પછી કલમ ફૂટે. દાઢો ફૂટવાનો, અંકુરણ ફૂટવાનું હોય ત્યારે હોય છે, ત્યારે આપણે આ ગ્રાફ્ટિંગ લેવાનું છે આનું. હા, એટલે તો ગ્રાફ્ટિંગ કરવા માટેનો ઉત્તમ સમય હોય તો તમે જણાવો. કે વધારે ઉત્તમ સમય જેઠ મહિનાનો અને એક શ્રાવણ મહિનાનો. ઓકે, બરોબર, ત્યારે રસદાર હોય છે. એટલે મતલબમાં ખેડૂતોને જવાબ મળ્યો કે ભાઈ તમે શ્રાવણ મહિના અથવા જેઠ મહિનો અથવા તો તમે શક્ય હોય ત્યાં સુધી ચોમાસામાં જ આપણે બેસાડ. એટલે હું છે નમી હોય ને એક એકદમ શીર હોય, એકબીજાનું સાલ છે એ સોટી જાય. વધારાની બોવડ્યું છે તો મેં કહ્યું આ કઈ ઉપયોગમાં આવતું નથી, વારા ઘડિયા દાળા ફૂડ્યા કરવા કઈ આપણને મળે ને એમાં. તો મેં કીધું આપડે જાતે મહેનત કરવી, આમાં કઈ રીતનું થાય છે એમ. તો બેસારી તો સક્સેસ ગઈ વહી ગઈ આપણે. એટલે કલમ વળવાની શક્યતા કેટલા ટકા છે? હોય 100% કે એમાં ભાઈ 80% જેવું છે. બરોબર, અમુક કાંટો ફેલે જાય, અમુક છોટી જાય. ઓકે ઓકે, એટલે મેં આમાં કેટલા 6 બેહાર્યા હતા મેં. બરોબર, એમાં મારા 4 બેહી ગયા રેડી. એટલે અને માવજતમાં આમાં કાંઈ ખેડૂત માવજતમાં તો કોઈ વસ્તુ કાંઈ કરવાની નથી આમાં. બરોબર, એટલે માવજતની કાંઈ જરૂરિયાત નથી. પાણી પણ ચોમાસાનું મળે એ પાણી, અને બાકી આને કાંઈ પાતા નથી. જોજો શેઢ છે. હવે તમે સરસ મજાની ખેડૂતોને માહિતી આપી, તો ખેડૂત મિત્રો આપ પણ આપણા ખેતરની અંદર, તમે પણ તમારા ખેતરની અંદર શેઢે પાળે જે વધારાની ઉગી નીકળેલી કે જેમાં ઝીણા બોર આવે છે, કટિયા બોર આવે છે, સણિયા બોર આવે છે, એ બોવડીની અંદર આ રીતના આ ભાઈ શ્રી જગદીશભાઈ નામના પ્રગતિશીલ ખેડૂતે જે માહિતી આપી એ પ્રમાણે તમે પણ કાંટો બેસાડો, મોટી બોરડીનો કાંટો લઈ અને આ નાની બોરડીમાં બેસાડો, તો આ રીતે સારું એવું તમે ઉત્પાદન પણ મેળવી શકો છો. આમાં ઉત્પાદનનું પ્રમાણ કેવું રહે છે? ઉત્પાદન એટલે આમાં સીધી ગુણ ભરાય, સમજાય. આ મોટી બોરડી છે ને, વેલા વેલા બધું સાફ કરી નાખશું ને, એટલે આમાં ગુણ ભરાય. એટલે મતલબ નહીં, આ એક મોટી બોવડી સારીથી હોય, સારીથી મોટી બોવડી હોય તો ઓછામાં ઓછું 20 કિલોની એવરેજ રહેશે કે? હા, એટલે બીજા વર્ષે 20 કિલો. આ પહેલા વર્ષે પ્રમાણ ઓછું રહે 5-7 કિલો, તો બીજા વર્ષે કેવું રહે? બીજા વર્ષે તો 20 કિલો ઉપરવી જાય. સરસ, પછી જેમ ઝાડ મોટું થતું જાય જેવું પછી આવરણ વાતાવરણ એ પ્રમાણે રહે. મતલબ આવરણ અને વાતાવરણ પ્રમાણે ઉત્પાદન રહેશે. ઉત્પાદન રહેશે, એટલે જો સારું આવરણ અને સારું વાતાવરણ ને એવું હોય તો ઉત્પાદન સારું એવું રહે, શક્યતા વધુ રહે. અને આમાં કોઈ જોવો ઝેર જંતુનાશક કોઈ વસ્તુ વગેરે અમારે જોવો રેડી. હા, ખેડૂત મિત્રોને એક હજુ પ્રશ્ન છે કે તમે આ બોરડીની અંદર તમે કઈ દવાનો છંટકાવ કરો છો કે કઈ ખાતર વાપરો છો? અમે જો અમારા બગીચામાં આ જે ગૌમૂત્ર ને ખાટી છાશ ને એ બધું કરીએ,
ઈ અમે હારવાર સ્પ્રે મારી દેવી, બાકી કોઈ અમે ઈલાજ કરતા નથી આનો. સરસ, કોઈ જાતનું ઝીરો બજેટ. હા, રાસાયણિક ખાતર કોઈ વસ્તુ નહીં, કોઈ જરૂરિયાત નહીં, કોઈ વસ્તુ નહીં. એટલે તમે ઓર્ગેનિક ખેતી કરો, એની સાથે સાથે ખાટી સાસ આને ફુવારો મારી દેવી, આને મારવી દાડવાની, ઈ આને મારી. એ બોર બગડે છે, ઈળું પડે છે નહીં, એક એક પણ બોર માં ટાક નહીં, કે ટાક નહીં અને જીવાતે નહીં, નહીં કોઈ જાતનું નહીં. અને બોર નો સ્વાદ ભાઈ શ્રી એ કીધું એ પ્રમાણે એ તો આવડા બાદી જાય, એમાં કઈ ઘટે. અને આ ફ્લાવરિંગ છે ને એ બધું જામી જ જવાનું, પણ મોટા પ્રમાણમાં આવી રહ્યું છે એવું દેખાય રહ્યું છે, એ બધું જામી જ જવાનું. જોઈ શકો છો જો. અને આ ફાલ ખરતો નથી મોટા ભાગે, કેમ લાગે તમને? નહીં ખરશે નહીં, કારણ કે આપણે કાંઈ આને ઝેર રાસાયણિક આપતા નથી, એટલે કુદરતી રીતે જ એમાં એનું બંધારણ બધું થશે. અને બરોબર સ્વાદે સ્વાદ તો અનેરો પ્રાકૃતિક, એમાં કાંઈ ગળે હાકર જ નાખેલી હોય એવું ગણી લેવાનું. સરસ સરસ. તો આ હતા આપણા પ્રગતિશીલ ખેડૂત જગદીશભાઈ તળાવિયા, કે જેઓ ઘણા સમયથી આ રીતના વેસ્ટમાંથી બેસ્ટ કામ કરી રહ્યા છે. એટલે કે પડતર જમીન ઉપર વેસ્ટ વસ્તુ હોય એમાંથી કાંઈક બેસ્ટ બનાવે છે, એટલે કાંઈક સારી વસ્તુનું સર્જન કરે છે. અને શેડાપાળા આપણે વૃક્ષોનું જતન કરીએ તો આપણે પર્યાવરણની જાળવણી થાય, પક્ષીઓ પાંચ બેસે તો એ ખાય, પછી એને ટાઢો સાંયો મળે, અને આપણે કદાચ બેહવાનું છું હોય તો આપણને ટાઢો સાંયો મળે, અને આપણા પર્યાવરણની જાળવણી સારી થાય. વેરી ગુડ, ખૂબ સરસ. એ ઉદ્દેશ છે. અને આપણે શેડાપાળા લીમડા છે બધી વસ્તુનું જતન રાખીએ છીએ. તો આ પર્યાવરણ વિશે પણ મોટી વાત કરી છે. આજે પ્રદૂષણનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે, ત્યારે આવા ખેડૂત મળવા દુર્લભ છે આપણા માટે, આવા ખેડૂત ગોતવા દુર્લભ છે, કે જેણે પશુ પક્ષી અને માણસ માટે પણ આ શેઢેપાળે આવી ઓનાળાનું વાવેતર, ઉનાળાનો ફૂલ તાપમાન હોય તો આમાં ગમે બેસી શકે, પક્ષીઓ આરામથી બેસી શકે અને બોર પણ ખાઈ શકે. ઓકે, પછી આપણું પર્યાવરણ પણ સારું બનશે અને આપણે પણ ફેમિલીમાં બોર ખાઈ શકશું, સગા સંબંધીઓ પણ સારી રીતે ખાઈ શકશે આ બોર. ખૂબ સરસ માહિતી આપી, ખૂબ આનંદ થયો. આપની માહિતીથી હું ખૂબ જ પ્રભાવિત થયો છું અને આપની માહિતી ખૂબ જ સરસ છે. અને પર્યાવરણ માટે પણ ખેતીની સાથે પર્યાવરણનું કામ કરો છો એના માટે હું આપને અલગથી થેન્ક યુ કહું છું. હવે અને આના બોર પણ મેં સાખેલા છે અને ખૂબ જ ગળા બોર છે. તમે બોર આના એક વખત સાખો તો તમને એમ થાય કે નહીં મારે પણ શેઢે પાળે, એટલે કે ખેતરના શેઢા પાળે આવી બોરડીનું સર્જન કરવું જરૂરી છે. આવા જ વિડીયો સાથે ફરી મળીશું. જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.